હેલો મિત્રો, હું જયદેપસિર મારા સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 9 વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 13 ની અંદર સ્વાધ્યાય 1.1માં મેઇન દાખલો જોવાનું છે. હવે દાખલો કંઈક આવો છે. એક ડબ્બોમાં 9.375 મીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ રંગી શકાય એટલો રંગ મેળવ્યો છે. 9.375 મીટર સ્ક્વેર એટલા ક્ષેત્રફળમાં કલર થાય એટલો કલર છે એ ડબ્બામાં પડ્યો છે. હવે એક ઈંટ છે, એની સાઈઝ તમને આપી છે 22.5 બાય 10 બાય 75 7.5 છે. એનો મતલબ એવો થાય કે ઈંટની લંબાઈ આપેલી છે 22.5 સેમી, પહોળાઈ આપેલી છે 10 સેમી અને ઊંચાઈ આપેલી છે 7.5 સેમી. આવી એક ઈંટ છે. તો આવી કેટલી ઈંટોને કલર કરી શકાય એના માટે આપણે પહેલા તો આ એક ઈંટનું ક્ષેત્રફળ કેટલું છે તે જોવું છે. અહીં ઈંટનું ક્ષેત્રફળ બરાબર જે બહારની સપાટીનું ક્ષેત્રફળ છે તે શોધવાનું છે અને ઈંટ છે લંબ ઘન સ્વરૂપે હોય તે ક્ષેત્રફળ આવશે L + બે લાઈન એના પાસે છે 22.5 ગુણ્યા b છે 10 b છે 10 ઊંચાઈ છે 75 L છે 22.5 ગુણ્યા 7.5 22.5 ગુણ્યા 10 એટલે 225 7.5 ગુણ્યા 10 કરો એટલે આવે 75 અને આ બંનેનો ગુણાકાર આપણે કરતા પહેલા બંનેમાંથી કોઈ કાર્ય છેદમાં મૂકી દઈએ. હવે બધું એઝ ઇટ ઇઝ રાખીએ. પહેલા બંનેનો ગુણાકાર કરવાનો છે, ભાગ્યા આપણે કરવાના છે 100 એટલે જવાબ આવશે 8.75. હવે બંનેનો ટોટલ કરવાનો છે એટલે બંનેનો સરવાળો કરીને જવાબ આવશે. કોઈ વાળા આંકડાની અંદર ખાસ આ ધ્યાન રાખજો, શું ખબર પડે છે શું નહીં, અને જવાબ આવે છે 86.75. આ બંનેનો ગુણાકાર કરો એટલે જવાબ આવે છે 937.5. આ તમને સેન્ટીમીટર સ્ક્વેર આવ્યું છે. આપણે આને મીટરમાં કન્વર્ટ કરવા હોય તો કોઈ જગ્યાએ આગળ લઈ લઈએ મીટર સ્ક્વેર. તો એક ઈંટનું ક્ષેત્રફળ આટલા મીટર સ્ક્વેર છે અને ડબ્બામાં આટલો જ રંગ છે એટલે ઈંટની સંખ્યા બરાબર કુલ રંગ કેટલો છે તો કે 9.375 ના છેદમાં એક ઈંટનું ક્ષેત્રફળ 9.375. બંને જગ્યાએ કેન્સલ થઈ જવાના આવશે 1. તો આવી રીતના એક ઈંટ છે તે રંગી શકાય છે. હકીકતમાં શું છે તો કે કુલ રંગ છે એને ભાગ્યા એક ઈંટનું ક્ષેત્રફળ કરો એટલે તમને ઈંટની સંખ્યા મળી હશે કે કેટલી ઈંટ રંગી શકાય. ખૂબ જ સહેલો અને સરળ દાખલો છે. તમને જે આ આપેલી છે માહિતી 22.5 સેમી બાય 10 સેમી બાય 7.5 સેમી લંબાઈ, પહોળાઈ અને અનુક્રમે ઊંચાઈ આપેલી છે. આવા દાખલાની અંદર ખાસ ધ્યાન રાખવું, તમને સંખ્યા શોધવાની કેવી રીતે આગાળ કરીને જવાબ લાવવાનો રહેશે. બીજા નંબરની વસ્તુ એ ધ્યાન કે અહીંયા તમને એકમ ખાસ કરીને ક્યાં આપેલા છે. તમે જોશો તો ક્યાં છે, અહીંયા જે આપેલા છે મીટરમાં છે, સામે જે આપેલું છે સેન્ટીમીટરમાં છે. મીન્સ કે ઈંટની જે લંબાઈ વડે ઊંચાઈ આપેલી છે કે સેન્ટીમીટરમાં આપેલી છે અને રંગનું જે ક્ષેત્રફળ આપેલું છે તે મીટરમાં આપેલું છે. એટલે મેથ્સની અંદર ખાસ યાદ રાખજો, ઉતાવળમાં તમે દાખલો આખો કમ્પ્લીટ કરી લેશો તો ક્યાંક ઉતાવળમાં મિસ્ટેક રહી ન જાય એનું ધ્યાન રાખવું. કારણ કે બધા એકમ કાં મીટરમાં કન્વર્ટ કરી લેવાના કાં તો સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી લેવાના. અહીંયા આપણે મીટરમાં કન્વર્ટ કરેલા છે, બરોબર છે. એટલે ખાસ ધ્યાન એ આપજો કે એકમ બધા સરખા રાખવાના. કિલોમીટર છે, મીટર છે, સેન્ટીમીટર છે, બરોબર છે. એકમ ઉપર ખાસ ધ્યાન આપજો. ઉતાવળમાં
પ્રોસેસ બધી ગણતરી પર પાણી મળી જશે મેઇન જ્યાં સુધી મળે છે ત્યાં સુધી એકમ પર ફોકસ કરો એટલે આપણો એકમની સાથે ઘણો ખરો સેલો થઈ ગયો છે જો અહીંયા પણ મીટર જો તો આ બંને ભાગાકાર કરવો ખૂબ જ અઘરો હોય છે બરાબર છે નવું વિષય ગણિતમાં ચેપ્ટર નંબર 10 દાખલા નંબર 5 જોવાનું તે દાખલા નંબર 10 બહુ સરસ બનાવ્યું બે પેટી આપેલી છે એક સમઘન પેટી છે અને બીજી લંબઘન પેટી છે આ બંને પેટીનું આપણે પૃષ્ઠફળ શોધવાનું છે અને છેલ્લે જણાવવાનું છે કે કઈ પેટીનું પૃષ્ઠફળ ઓછું છે અને ઓછું છે તો કેટલું ઓછું છે તો અહીંયા જે સમઘન પેટીની બાજુની લંબાઈ ઓકે 10 અહીંયા આપેલી છે લંબઘનની લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ લંબાઈ આપેલી છે 12.5 સેમી પહોળાઈ આપેલી છે 10 સેમી ઊંચાઈ આપેલી છે 8 સેમી પેલા હું સમઘનનું પૃષ્ઠફળ મેળવ્યું સમઘનનું પૃષ્ઠફળ બરાબર તો સમઘન પીછા બાજુ હોય 6x² 6 એમાં a ની કિંમત છે 10 નો વર્ગ 10 નો વર્ગ 16 16 ગુણ્યા 6 660 હવે આપણે જોઈએ લંબઘન લંબઘનનું પૃષ્ઠફળ પહેલું સૂત્ર છે LB BH HL L ની કિંમત છે 12.5 ગુણ્યા B ની કિંમત છે 10 ગુણ્યા H ની કિંમત છે 8 વત્તા 8 ગુણ્યા L ની કિંમત છે 12.5 અહીંયા 12.5 ગુણ્યા 10 કરીએ એટલે આવે 125 10 ગુણ્યા 8 કરો એટલે 80 અને પોઈન્ટ લગાવીને દૂર કરીએ અને 8 પંચા 40 8 દુ 16 16 4 20 2 10 ના છે આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે 10 મૂકીએ 0 કેન્સલ લઈએ એટલે કે 100 125 વત્તા 80 વત્તા 100 100 ગુણ્યા 80 100 વત્તા 80 એટલે 180 અને 180 વત્તા 125 કરવાના છે એટલે 100 ને 200 80 ને 20 100 300 305 એટલે 2 ગુણ્યા 305 તો અહીંયા જવાબ આવશે 610 છે એ લંબઘનનું પૃષ્ઠફળ મળ્યું છે સેમી સ્ક્વેર તો સૌથી ઓછું પૃષ્ઠફળ કેનું છે તો કે સમઘનનું છે કેટલું ઓછું છે તો કે સમઘનનું પૃષ્ઠફળ લંબઘન કરતા 10 સેમી સ્ક્વેર ઓછું છે તો સિમ્પલ સમસ્યાનો દાખલો છે સાવ સરળ દાખલો છે માત્ર પૃષ્ઠફળની જવાબ પ્રમાણે છે આપણે પૃષ્ઠફળ જ મેળવ્યા છે પછી બધાનો તફાવત લીધો છે એકમ ખાસ સેન્ટીમીટરમાં છે એટલે એકમ કે આપણે ચેન્જ કરવાની જરૂર છે